નમસ્કાર મિત્રો, સ્વાદ સંહિતામાં આપનું સ્વાગત છે। આજે આપણે હલવાસન બનાવવાના છીએ। એના માટે આપણે ગાયના દૂધની વ્યવસ્થા કરવાની છે। તો અહીંયા અમારા ખેતરથી નજીક એક ગાયોનો પડાવ છે, ત્યાંથી આપણે દૂધ લેતા જઈશું। આજે સુનૈના 25 વર્ષ પછી ગાયની શેડ કાઢે છે। અમારે ઘરે ગાય ભેંસ હતા, પરંતુ વ્યવસાય અર્થે અમે સિટીમાં આવ્યા ત્યારથી અમારે બધું આપી દેવું પડેલું। આ ગીર ગાય છે મિત્રો। ગીર અને કાંકરેજી ગાય એ દુનિયામાં સૌથી ઉત્તમ ગાય છે એવું વૈજ્ઞાનિકોએ સાબિત કર્યું છે, અને એ બંને ગાય એ આપણા ગુજરાતનું ગૌરવ છે। ડાળે ઝૂલંત કોક કોકિલાને માળે અંતરની વેદના વણવી હતી। કોયલે એના મધુર કંઠ દ્વારા સાહિત્યમાં સ્થાન મેળવ્યું છે। કેટલાય કવિઓએ કોયલ ઉપર ઘણી કવિતાઓ કરી છે। મિત્રો, કોયલ અમુક ઋતુમાં જ બોલે છે, જ્યારે કાગડો 12 માસ કાકા કરે છે, એટલે એનો અવાજ કર્કશ છે। આજે આપણે હલવાસન બનાવીશું, જેના માટે 1.25 લીટર દૂધ લીધું છે। દૂધને આપણે ગરમ કરવા મૂકી દઈશું। સવારથી ખાલી પેટ નીકળેલા છીએ તો કોલસામાં ગરમ ગરમ પાપડી શેકીને એની મજા લઈએ। ત્યારબાદ આપણે મસાલા તૈયાર કરી લઈએ। 5 ગ્રામ ઇલાયચી લઈશું, એને ખાંડી અને આપણે પાવડર બનાવી લઈએ। મિત્રો, ઇલાયચીને જેટલી વટાય એટલી વાટી લેવી, પછી એમાં થોડીક ખાંડ નાખીને એને ફરીથી તમે લસોડશો તો એ એકદમ બારીક થઈ જશે। આપણે 1 નંગ જાયફળ લઈશું। જાયફળ મોટું હોય તો અડધું લેવું। જાયફળનો પાવડર કરી આપણે એમાં 1 ચમચી પાણી ઉમેરી એને પલાળી લઈશું। જે લોકોને રાત્રે અનિંદ્રાની તકલીફ હોય એ લોકોએ રાત્રે સૂતી વખતે જાયફળવાળું દૂધ પીવું, જેનાથી સરસ ઊંઘ આવી જશે। થોડા મગજતરીના બી લઈશું। મગજતરીના બદલે તમે બદામ કે પિસ્તા વાપરી શકો છો। આપણે 75 ગ્રામ બાવળનો ગુંદર લીધો છે। ગુંદરના મોટા ટુકડાને આપણે ખાંડી અને નાના એકસરખા કરી લઈશું। ગુંદર આપણી હેલ્થ માટે ઘણો જ ઉપયોગી છે। ગુંદર દુખાવા મટાડે છે, ઝડપથી રૂજ લાવવાનું કામ કરે છે। ગુંદરમાં પુષ્કળ પ્રમાણમાં ફાઇબર આવેલા છે, જેથી તે ફેટ ઓછા કરવાનું કામ કરે છે, કોલેસ્ટ્રોલ ઓછા કરવાનું પણ કામ કરે છે। જેને કફ વધારે હોય અને ગળું સુકાતું હોય એ લોકો માટે બી ગુંદર ઉત્તમ છે। 2 ટેબલ સ્પૂન ઘી લઈશું। ઘી ગરમ થાય એટલે 100 ગ્રામ ઘઉંનો કકરો લોટ ઉમેરીશું। એક બાજુ દૂધ ઉકળી રહ્યું છે, બીજી બાજુ આપણે લોટ, ગુંદર, ખાંડ બધું શેકી લઈશું। આપણે લોટ અને ગુંદરને શેકીને દૂધમાં ઉમેરીશું। ત્યારબાદ ખાંડને પણ કોરી શેકીને દૂધમાં ઉમેરીશું। લોટ અધકચરો શેકાય એટલે આપણે એમાં ગુંદર ઉમેરીશું। આને આપણે એકદમ ધીમી આંચ ઉપર શેકીશું। ગુંદર શેકાઈને બધો ફૂલીને સરસ થઈ જશે। એનો કલર બદલાવા માંડે ત્યાં સુધી આપણે શેકવાનું છે।
લોટ અને ગુંદર શેકાઈ જાય એટલે આપણે દૂધમાં ઉમેરી દઈશું. દૂધમાં લોટ અને ગુંદર ઉમેરીશું, જેથી થોડી વારમાં દૂધ આપોઆપ ફાટી જશે. દૂધને આપણે થોડી વારે હલાવતા રહીશું. 4 વર્ષ પહેલાં અમે 20-25 જામફળી વાવેલી. આ જામફળીની જાત એટલી સરસ છે કે એનું કાચું દેખાતું જામફળ બી તોડી લો તો એ મીઠું નીકળે છે અને પોચું નીકળે છે. અને મિત્રો, જામફળમાં વિટામિન સી પુષ્કળ પ્રમાણમાં હોય છે. હવે આપણે એ જ કઢાઈમાં 500 ગ્રામ ખાંડ શેકી લઈશું. ખાંડ આપણે કોરી શેકવાની છે. ખાંડ પીગળીને આ રીતે થઈ જાય એટલે દૂધમાં ઉમેરી લઈશું. હવે આને આપણે હલાવ્યા જ કરવાનું છે. આપણામાંથી કેટલાક મિત્રો શેરીના કૂતરાઓને શુભ આશયથી બિસ્કિટ ખવડાવે છે, પણ મિત્રો, કૂતરાને ગળ્યું ખવડાવવું એ એના શરીર માટે બહુ જ જોખમી છે. તો પ્લીઝ આપણે લોકો આ જાણ્યા પછી એને બિસ્કિટની જગ્યાએ રોટલી કે રોટલો ખવડાવવો સારો. અને જો બિસ્કિટ ખવડાવવા હોય તો મેરી બિસ્કિટ આવે છે, એ બિસ્કિટ ખવડાવી શકાય. હલવાસનને હજી ઘણી વાર છે, ત્યાં સુધી આપણે ખેતરમાં ફરી આવીએ. મિત્રો, દરેક જણને ઘરે ડ્રાય ઓર્ગેનિક વેસ્ટ નીકળે છે, એટલે કે સૂકો કચરો નીકળે છે. જેમાં નારિયેળના છોતરા છે કે બીજા કોઈ મગફળીના છોતરા છે કે ઝાડના સુકાયેલા પાંદડા છે, આ બધો ડ્રાય ઓર્ગેનિક વેસ્ટ કહેવાય. એનો આ રીતે મલ્ચિંગમાં ઉપયોગ કરવો, એટલે કોઈ બી ઝાડ કે પ્લાન્ટની આજુબાજુ એનો જાડો થર લગાવી દેવો. એનાથી તમારે ઝાડને પાણી આપવાની જરૂર નહીં પડે અથવા ઓછું આપવું પડશે, અને અળસિયાની મૂવમેન્ટ ચાલુ થશે. અળસિયા સૂર્યપ્રકાશમાં નથી આવતા,
તો જો મલ્ચિંગ હોય તો છેક ઉપર સુધી દિવસે પણ અળસિયા આવતા હોય છે અને નીચેથી મિનરલ્સ લઈ આવે છે અને ઉપર છોડીને જાય છે. તો આ કચરો બાળી નહીં દેતા કે વેસ્ટમાં ફેંકી નહીં દેતા, એને ભેગો કરો અને કોઈ બી જગ્યાએ તમને ઝાડ દેખાય તો ત્યાં તમે આ રીતે મલ્ચિંગ કરી દો. આટલું ઘટ્ટ થાય ત્યાં સુધી હલાવતા રહીશું. હલવાસન તૈયાર થાય એટલે જાયફળ અને ઇલાયચી પાવડર ઉમેરી લઈશું. હલવાસન તૈયાર થઈ ગયું છે. હલવાસન તૈયાર થાય એટલે એક પ્લેટમાં આપણે ગ્રીસિંગ કરી અને એને ઠંડુ પાડવા માટે કાઢી લઈશું. થોડું ઠંડુ થાય એટલે આપણે એક પ્લેટમાં તેલ લગાવી લઈશું. થોડું હાથને પણ તેલ લગાવી દઈશું અને નાના નાના લુવા લઈ અને ગોલ શેપ બનાવી લઈશું. આ રીતે મગજ તરી ચીપકાવીને ડેકોરેટ કરી લઈશું. આપણું હલવાસન તૈયાર થઈ ગયું છે. ધન્યવાદ.